નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. ટીવીમાં આવતી લોભામણી જાહેરાતો જોઈને કેમિકલ વાળા ઠંડા પીણા પીતા હોઈએ છીએ આપણે જાણતા હોવા છતાં પણ સૌથી મોટી ભૂલ કરીએ છીએ. શું તમને ખબર છે કે કુદરતી વનસ્પતિમાં ઠાસીને આયુર્વેદ ભરેલું છે? રોગોમાં જુદા જુદા શાકભાજી અને ફળના રસનો ઉપયોગ કરી શકાય છે. અને આ જુદા જુદા શાકભાજી અને ફળના રસનો ઉપયોગ કરીને જીવનભર નિરોગી રહી શકાય છે. તો આ વિડીયોમાં અમે આપની સમક્ષ લાવ્યા છીએ કે આપણી પાસે જે શાકભાજી અથવા તો ફળ અવેલેબલ છે એના રસનો ઉપયોગ ક્યાં ક્યાં કરી શકાય છે. તો જુદા જુદા વેજીટેબલ્સ અને ફ્રૂટ્સના જ્યુસનો ઉપયોગ ક્યાં કરી શકાય છે એની માહિતી મેળવવા માટે પૂરો વિડીયો જુઓ. તો ચાલો શરૂ કરીએ વિડીયો. સૌથી પહેલા આવે છે ટમેટો. ટમેટાના રસમાં વિટામિન એ હોય છે અને વિટામિન એ હોય છે એટલે એ આંખની શક્તિ વધારે છે. ડાયાબિટીસમાં પણ ટમેટાનો રસ રાહત આપે છે. વજન ઓછું કરવામાં મદદ કરે છે. કિડનીને વધુ કાર્યક્ષમ બનાવે છે. પાચન ક્રિયાને સુધારે છે અને હિમોગ્લોબિન કન્ટેન્ટ વધારે છે. બીજું આવે છે કોથમીર. કોથમીરનો રસ ઠંડક આપે છે. પાચન ક્રિયામાં મદદ કરે છે. લોહીનું હિમોગ્લોબિન સુધારે છે અને આંખની શક્તિ વધારવામાં પણ કોથમીર ઉપયોગી છે. આદુનો રસ પીવાથી શું લાભ થાય છે? આદુનો રસ પીવાથી ગેસ ઓછો થાય છે, ઉધરસ મટી જાય છે, હૃદય રોગ થતો પણ આદુ અટકાવે છે. ગળા અને નાકમાં કફ ભરાઈ ગયો હોય એને આદુના રસથી દૂર કરી શકાય છે. માથું દુખતું હોય ત્યારે નાકમાં આદુના રસના 2 ટીપા નાખવાથી માથાનો દુખાવો મટી જાય છે. તો આ છે આદુના રસનો જાદુ. ત્યારબાદ આવે છે આમળા. આમળાના રસથી પેટ સાફ થાય છે. વિટામિન સી થી ભરપૂર હોવાના કારણે એ ચામડી અને વાળ બંનેને સારા રાખવામાં ઉપયોગી છે. ત્યારબાદ આવે છે પાઇનેપલનો રસ. પાઇનેપલનો રસ પેટના કૃમિને નાશ કરે છે અને ગેસ મટાડે છે. ધેન નેક્સ્ટ છે કારેલાનો રસ. કારેલા કેવા હોય? કડવા હોય, પણ જે કડવું હોય એ જ હંમેશા લાભ કરતા હોય છે. એ પછી વ્યક્તિ હોય કે પછી શાકભાજી હોય. કારેલાનો રસ પીવાથી ભૂખ લાગે છે, ઉધરસ મટાડે છે, કરમિયા દૂર કરે છે, કોઢને મટાડે છે, કિડની સ્ટોનને દૂર કરે છે અને ડાયાબિટીસ માટે પણ એ ફાયદાકારક છે. દેન કાકડીનો રસ. કાકડીનો રસ પીવાથી ડાયાબિટીસની અસર દૂર થઈ જાય છે, ગાઉટમાં ફાયદો કરે છે, વજન ઓછું કરવામાં પણ મદદ કરે છે અને ચામડી તથા વાળ બંનેને સારા રાખવામાં ઉપયોગી છે. દેન કાળી દ્રાક્ષનો રસ. કાળી દ્રાક્ષના રસ પીવાથી કબજિયાત મટી જાય છે, હરસ થતા અટકાવે છે, શરીરમાં ગરમી લાગતી હોય તો એમાં રાહત આપે છે, પ્લસ એ શક્તિનો ખજાનો છે. દાડમ. દાડમનો રસ પણ શક્તિનો ખજાનો છે. ફુદીનાનો રસ ભૂખ મટાડે છે, ઉધરસ મટાડે છે, પેટના રોગોમાં ફાયદો કરે છે. મધ અને લીંબુના રસની સાથે ફુદીનાનો રસ મિક્સ કરીને પીવાથી પાચન ક્રિયામાં મદદ મળે છે. તો આ હતા આપણી પાસે અવેલેબલ હોય એવા વિવિધ શાકભાજી તથા ફળના રસના ફાયદાઓ કયા કયા હોય છે તેની જાણકારી. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને વધુને વધુ આવી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.